માંડવી ચોકમાં જ આપણે દયાજી ભજીયાવાળા રેડી ને મિક્સ ભજીયા માંડવી ભગા બાપા બહુ જૂના છે અને લગભગ 76 વર્ષથી આ જગ્યાએ એમની પેઢી ચાલે છે અને ચોથી પેઢી અહીંયા ભજીયા બનાવે છે એમના. અને ટમેટાના ભજીયા તમે અત્યાર સુધી ઓલી સ્લાઇઝે જોઈ છે. ભરેલા ટમેટા બહુ ઓછી જગ્યાએ તમે જોવા મળ્યા છે. આ છે ટમેટા, આ ટમેટાનો મસાલો છે. લસણિયા ને? હા, લસણિયા બટેટા અને આ ભરેલા મરચા. બધાનો મસાલો અલગ અલગ છે. હા, હજી બાર. આજે લસણ મારું નામ રાજેશ નટવરલાલ ખંડેરિયા. આજે ગુજરાત શહેરની અંદર ને ગોંડલ ગામે 70 વર્ષ ત્યાં દયાજીભાઈ ભજીયાવાળા નામની પેઢી ચાલુ છે. એ પેઢીની અંદર અમારી ભરેલ મરચાં, બટેટાવડા, વાટીદાળ, સમોસા, લસણિયા, ટમેટા, મેથી, પતરી 6-7 આઈટમ બનાવી છે અલગ અલગ. પબ્લિકને ટેસ્ટ બહુ સારો ને મજા આવે. આ પેઢીની શરૂઆત મારા દાદાએ કરેલી, પછી મારા પપ્પા અને એ અત્યારે હું, પછી હવે છોકરાઓ છે. ચોથી પેઢી સુધીને અત્યારે ચાલુ છે અમારા. અમારે સ્પેશિયલમાં ભરેલ મરચાં છે, ભરેલ ટમેટા છે, લસણિયા બટેટા છે ને આ બધાના મસાલા અલગ અલગ બધા આજુબાજુના ગામડાના બાયણે સુરત, બોમ્બે બધી કોઈ લઈ જાય છે મસાલા સ્પેશિયલ. હા, સ્પેશિયલ મસાલા. જ્યાં ત્યાં જઈને ભજીયા બનાવવા હોય, બાયણે હોય, ભાઈ વિદેશમાં એ મોકલે છે. ભરેલા મરચાં અને ભરેલા ટમેટા એના મસાલા કોઈ બી ભજીયા બનાવો જેમાં માસ્ટરી છે. માસ્ટરી અલગ જ. ટમેટાના ભજીયા ક્યાંય તમે હજી નહીં જોયા હોય. ટમેટાની ચિપ્સ કરીને ખવડાવે, ભરેલું ટમેટું ન હોય. અંદાજે આપણે કેટલા વર્ષ થયા હશે? હા, 75-76 વર્ષ થઈ ગયા. 76 વર્ષ આ જગ્યાએ થયા. હા, 10 પૈસાના પ્રોગ્રામ ભજીયા હતા, 30 રૂપિયાના પ્રોગ્રામ છે. 10 પૈસાના પ્રોગ્રામ. હા. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. અને પાછળ જે આ જગ્યા તમે જોવો છો એ ગોંડલમાં આપણે આવ્યા છીએ, માંડવી ચોકમાં. અને માંડવી ચોકમાં આપણે અત્યારે જે પાછળ જગ્યા તમે જોવો છો દયાળજી ભજીયાવાળાને ત્યાં આવ્યા છીએ. અને અહીંની ખાસિયત એ છે કે બહુ જૂના છે અને લગભગ 76 વર્ષથી આ જગ્યાએ એમની પેઢી ચાલે છે અને ચોથી પેઢી અહીંયા ભજીયા બનાવે છે એમના. અને સ્પેશિયાલિટીમાં અહીંયા એમ છે કે ભરેલા કોઈ બી ભજીયા હોય, ધારો કે મરચાંના હોય, ટમેટાના હોય કે લસણિયા હોય, એ બધી વેરાયટી અલગ અલગ આવી રીતના યુનિક બનાવે છે. અને ટમેટાના ભજીયા તમે અત્યાર સુધી ઓલી સ્લાઇઝે જોઈ છે. ભરેલા ટમેટા બહુ ઓછી જગ્યાએ તમે જોવા મળ્યા છે. આ જગ્યાએ ભરેલા ટમેટા, ભરેલા મરચાં તો જો કે રેગ્યુલર મળતા હોય, પણ લસણિયા અહીંયા એટલી બધી વેરાયટી છે. વાટીદાળના સમોસા ઘણી બધી. અને અહીંનો ટાઈમ છે સવારના 11 વાગે. સવારના 11 થી રાતના 9 ને બરાબર છે ને, 8-9 જેવી ઘરાકી એના ઉપર. અને આમની બીજી એક બ્રાન્ચ છે એ જેલ ચોકમાં દયાળજી ભજીયાવાળાની બીજી બ્રાન્ચ છે. અને ત્યાંનો સમય છે સાંજના 3-3:30 પછી રાતના 9 વાગ્યા સુધી. અને કઈ રીતના એ ભજીયા બનાવે છે અને શું કેવો ટેસ્ટ છે એ ચાલો તમને બતાવીએ. આ જે ટમેટા ને આ ટમેટાનો મસાલો છે.
અચ્છા લસણિયા ને? હા લસણિયા બટેટા. આ તો લસણની ચટણી જ હોય ને સાહેબ? ઓકે. લસણ હોય, લાલ મરચી હોય. લાલ મરચું ને લસણ ચટણી. મેઇન કે આપણે ઓલી ગુજરાતી લસણ ચટણી ખાતા એ જ ટાઈપનું થયું ને એ તો. અને આ ભરેલા મરચા, બધાનો મસાલો અલગ અલગ છે. અને આ બાજુમાં જે બટેટા વડા લાગે છે, બરાબર ને? ઓકે. ઈ વાટીદારના છે, કાચા છે. અચ્છા સમોસા. વાટીદાર. હવે આપણા ભજીયા રેડી થઈ ગયા છે. તો અને ક્યાંથી શરૂઆત કરવી એ પહેલાં કન્ફ્યુઝન છે. આટલી જાતના આટલા અલગ અલગ ભજીયા છે. સૌથી પહેલાં આપણે અહીંની જે સ્પેશિયાલિટી છે એ જ ટ્રાય કરશું. આ છે ને ટમેટાના? હા ભરેલ ટમેટા. અને કરી દો. આ છે ટમેટાના ભજીયા. પછી લસણિયું બટેટું. આ છે લસણના. અને હવે ભરેલ મરચાં. એ તો કાપવાની જરૂર નથી ને? આ ભરેલ મરચાં. અને હવે બટેટા વડા. આ બટેટું વાળું. મેથી. મેથી. સમોસું. સમોસો. દાળ વડા. ઓકે બસ આટલામાં તો ઘણું પેટ ભરાઈ જાય એમ છે. હવે પહેલાં તમને ભાવ કહી દઉં. ભાઈએ તોય આપણને કીધા છે તોય કહી દઉં છું. 300 રૂપિયાના કિલો. અને 10 પૈસાના 100 ગ્રામ ને? 10 પૈસા ને? 10 પૈસાના 100 ગ્રામથી શરૂઆત કરી દેવા. મોંઘવારી જુઓ, 30 રૂપિયાના 100 ગ્રામ છે ભજીયા. અને આ જે એની સ્પેશિયાલિટી છે હવે આપણે ટ્રાય કરીએ. આ ચટણી છે ખજૂર આંબલીની મિક્સ છે ને ઓલી મીઠી, અને લાલ મરચાંની અને ગ્રીન ચટણી ખટાશ માટે. એમાં આપણે બોળીને ટેસ્ટ કરશું. ટમેટાનો ખટાશનો ટેસ્ટ આવે, પણ સાથે સાથે જે મસાલો અંદર એડ કર્યો છે ને, સાહેબ આમાં આ જે મસાલો આપણે બનાવ્યો એમાં ઇન્ગ્રીડિયન્ટ્સમાં લગભગ આપણે શું એડ કરતા હશું? આમાં ગાંઠિયાનો ભૂકો છે, રવો છે ને કમલ.
ગાંઠિયાનો ભૂકો, રવો, ખમણ અને મસાલામાં મસાલામાં લસણ આવે, બાદિયાનો ભૂકો આવે, ઘરે જ પીસવાના, ગરમ મસાલો આવે, લસણ ચટણી એ ટૂંકમાં લસણ આવે. આટલી વસ્તુ આમાં પડે. એ સિવાય ખટાશ માટે લીંબુ નાખીએ ને, કારણ કે ઓલરેડી ટમેટાની તો ખટાશ આવે જ છે. ટમેટામાં ખટાશ આવે એટલે આમાં એટલી ખટાશ જોઈએ જ ઓછી નહીં. અને ગળાશ ખાંડ નાખવાની ને. બહુ સરસ છે. અને કોઈ મને રેસીપી વિશે ન પૂછતા, કેમ કે એના માટે ગોંડલમાં મારે સવારે એ ભાઈની ઘરે 10 વાગે જવું પડે એમ હતું. અત્યારે એકચ્યુઅલી વાગ્યા છે સાંજના 6 અને અત્યારે જો આ ભાઈ આપણને કીધું છે એ રીતના એમાં મસાલો એડ કર્યો છે. હવે આપણે આ લસણિયા ટેસ્ટ કરશું ને, એ આપણા ફેવરિટ છે કેમ કે તીખા હોય. એ હીટ જ હોય કેમ કે લસણ ચટણી હોય, સ્પાઇસી હોય. અને હવે આ મરચાંનું આપણે ટેસ્ટ કરીએ. એકચ્યુઅલી ગોંડલમાં હું ઘણીવાર આવતો હોય, આવતા જવા ટાઈમે ગમે ત્યારે ભજીયા ખાવાનું મન હોય, અહીંયાથી નીકળ્યા હોય તો સ્પેશિયલ આ જગ્યાએ તો હું આવું જ. આવો નજીક આવો. મસાલો તો આપણને ભરતા બતાવ્યો હતો. આમાં ખટાશ ગળાશનું પ્રમાણ બહુ વધારે છે અને આમાંય ગરમ મસાલો ને એવું બધું એડ થાય. બરાબર ને? સરસ છે. એમાંય વરસાદનો સમય ચાલે છે. આજ ભગવાનની દયાથી અહીંયા વરસાદ નથી, નકર આ ભજીયાનો લાવો હજી વધારે મજા આવી જાત. અને આ મેથીના ફૂલોવડા, આ છાશ છે, 10 રૂપિયા છાશની પ્રાઇસ છે. અને હવે આ બટેટાવાળાનો આપણે વારો લેશું. બહુ નાના નાના ક્યુટ છે. બટેટાનો મસાલો, મરચું, ધાણા જીરું, હળદર, કોથમીર, ખટાશ ગળાશ, આદુ. આનો ટેસ્ટ સારો છે. જે લોકો આ વાટીદારના છે ને, જે લોકો પહેલેથી ફોલો કરતા હોય એને તો ખ્યાલ હશે. આની સાથે બ્રેડ કે પાવ હોય તો હજી વધારે મજા આવી જાય, અથવા ઘરની રોટલી હોય, પણ આની કાંઈ જરૂર નથી પડતી આજે. વાહ. આપણે રાજુભાઈ સૌથી વધારે મિક્સ ભજીયા જ ખાય કે આમ કઈ વધારે પડતા આ જ ડિમાન્ડ કરતા હોય કે આ જ ભજીયા વધારે ખાતા હોય? ના, મિક્સનું વધારે ચલણ. મિક્સનું ચલણ વધારે. ગામડાની પબ્લિક રહી ભરેલ મરચાં ને બટેટાવાળા. બટેટાવાળા ભરેલા ટૂંકમાં વધારે ખાય. એને મરચાંનું, બટેટાવાળાનું, મેથીનું ને એ વધારે. એનું વધારે. અને આ એમના સમોસા છે. આવો નજીક આવો. વટાણા એડ કર્યા છે એમાં. બટેટું વટાણા. અમારા કાકા જેના નામે અમારી પેઢી છે. દયાળજીભાઈ આમના નામે છે. ઓકે. એકદમ ગરમ છે. આમાં ખટાશ ગળાશનો ભાગ વધારે છે સમોસા. અને જો કે એ એમાં જ હોય, કેમ કે એ એક આઈટમ એવી છે કે લુખા ખાય તોય આપણે ખાઈ શકીએ. અને ખાસ વાત એક કહેવાની રહી ગઈ છે, હજી સુધી આપણી બીજી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય આનંદ સાતા બ્લોગ્સ, તો એ પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક જોવા મળી જશે. અને લાસ્ટ બાજુ આપણે આ ટેસ્ટ કરશું સદાબહાર બટેટાની પતરી.
શેનું સાયરન છે? 6 વાગ્યા 6 વાગે એનું સાયરન વાગે. એટલે ભગા બાપાનો નિયમ છે. સવારે 8 વાગે, બપોરે 12 વાગે, અત્યારે 6 વાગે, સાંજે 8:30. એટલે આ તો વર્ષો પહેલા ઓલા જે સમય પ્રમાણે થોડું વગાડતા એ વાગે હજી 6 વાગી ગયા છે, સમજો તમે અહીંયા સાંજના. સુપર. આની અંદર જીરું એડ કર્યું લાગે છે, મસાલા. તો સારું મિત્રો, આ વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરશું. અને ફેસબુકમાં ગુજ્જુ ફૂડ ક્લબમાં હજી તમે લોકો ફોલો ન કરતા હોય તો એમાં અમને ફોલો કરી શકો છો, કેમ કે સૌથી પહેલી અપડેટ અમે ત્યાં મૂકી છીએ ઇન્સ્ટાગ્રામ પર eat&drive_. અને eat&drive ફેસબુક પેજ, યુટ્યુબ સબસ્ક્રાઈબ કરો. અને આ જગ્યાએ ગોંડલમાં કોણ કોણ આવીને ખાઈ ગયા છે કમેન્ટ કરીને જલ્દીથી બને કહો. અને વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. જે કે ગોંડલ આસપાસ કોઈ રહેતા હોય, જે કે ગોંડલની આસપાસ કોઈ રહેતા હોય તો એ અહીંથી નીકળે તો આ જગ્યાએ જરૂરથી આવે. અને જે એમને લોકેશન નજીક પડે, એક છે માંડવી ચોક અને બીજો કયો ચોક? જેલ ચોક. 2 જગ્યાએ એમની બ્રાન્ચ છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.